शनिवार तारीख 19/3/66 ना दिने पूज्य श्री गांधी स्वामी नो श्री इष्टोपदेश ना श्लोक 6 અને 7 ઉપર પૂર્ણપુરી માં પ્રવચન સળંગ પ્રવચન નંબર 5 नमो नोये सौरियंताणम नमो नोये सौदानम नमो नोये सौरियान नमो नोये सौजयानम नमो नोये सौत्रिकालवर्ती सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जयन्ति योगिन कामदं मोक्षदं श्री ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम रूपमोहि मंगलम कुंकुमदारी उजेन्द्र मोसुमंगलम नमः समर्पितानि મહાસમર્થ વિધિમાં ગયા હતા નિવાસમાં ભગવાન બિરાજેશ મહાવિધિ ક્ષેત્રમાં ત્યાં એ પૂજપાલ સ્વામી દિગંબર મુનિ દર્શન કરવા ગયા હતા. શ્લોક છે મોટા ગમરા મોટા છે ને દર્શન કુનકુંદાચાર ગયા હતા ભગવાન પાસે વર્તમાન પરમાત્મા બિરાજે છે મહાવિધિ ક્ષેત્રમાં. મોટું આયુષ્ય છે એટલે 2000 વર્ષ પહેલા કુનકુંદાચાર ગયા હતા. એમાં કુનકુંદાચાર સ્વામી પણ દિગંબર મુનિ મહાસમર્થ ધર્માત્મા ભગવાનના દર્શન કરીને આવ્યા ને પછી આ સાસુ ગયા છે. હે ક્યાં એ કઈ ખબર નથી ગયા થાય તમને પુદગાત્ર 108 બોલ પહેલો શબ્દ શરૂઆત કરતા શ્રી પૂજ્યપાદ મુનિ અપ્રતિમ ઔષધી અર્ધી જ્યાદ વિદેહીજન દર્શન પુદગાત્ર શ્રવણબેન બોલ શિવાલેખ 108 શિવાલેખ છે શરૂઆતમાં છે ને શરૂઆત 108 છે વચમાં 10 આમ 10 છે 1 2 3 છે ને 10 મૂળ છે એમાંથી વિધિ ક્ષેત્રમાં ભગવાન બિરાજે છે ત્યાં પૂજપાલ સ્વામી ગયા હતા અને પછી આ બનાવેલું પરમાત્મા બિરાજે અત્યારે બિરાજે છે એના એ આયુષ્ય મોટું છે કરોડ કરોડનું આયુષ્ય છે. હું જાણું શિવપુરમાં કેટલા વાર જાય રાખો ઠીક છે કુંકુ ઠીક મોટું આવ્યું છે. 1 પૂર્વમાં 70 લાખ કરોડ ને 56 હજાર કરોડ પર જાય. ઓહો એમાં શું છે અનંતકાળ ગયો એમાં આગળ થઈ જતો પણ 1 પૂર્વમાં 70 લાખ કરોડ 1 કરોડ 2 કરોડ એમ નહીં 1000 કરોડ એમ નહીં 1 લાખ કરોડ ને 70 લાખ કરોડ અને 56 હજાર કરોડ વર્ષનો 1 પૂર્વ કહેવાય એ હું છનું 1 કરોડ પૂર્વનું આયુષ્ય ભગવાનનું. સિમંદર ભગવાન તીર્થંકર દેવ મહાવીર ક્ષેત્રમાં ત્રિલોકનાથ પરમેશ્વર બિરાજે સમજાણું થાય મહત્વની વાત આવે છે ને. 24 તીર્થંકરો તો મોક્ષ વધાર્યા એ તો સિદ્ધ પણ થઈ ગયા. હરિયંત પદે તો અહીં બિરાજતા હતા જયારે મહાવીર ભગવાન આદિ ત્યારે હરિયંત પદે હતા સમૌસરણમાં. અત્યારે તો સિદ્ધ પર થઈ ગયા નમો સિદ્ધાંત. સિમંદર ભગવાન તો નમો હરિહંતાંગમાં છે હજી હરિહંત પદમાં છે. 4 કર્મ નાટ્ય છે 4 કર્મ બાકી છે. સમૌસરણ છે ઉપદેશ ચાલે છે ઇન્દ્રુ આવે છે સમજાણો. ઘરની ખબર ન હોય બરાબર એમાં પાપ પાપ પારકી આટલી બધી ક્યાં પંચાયત માંડવી છે એ ભગવાન પાસે ગયા હતા પૂજપાલ સ્વામી સમજાય છે. ત્યાંથી આવીને પછી આ સાસુ ત્યાં 6ઠી ગાથાનું ચાલે જુઓ. એ છે કે શરીરમાં પીઠમાં આહાર ન હોય અને રોગ આદિ આદિ હોય ત્યારે પ્રતિકૂળ જે અનુકૂળ ચીજ લાગતી હતી એ જ એને પ્રતિકૂળ લાગે છે અને પોતાના સંસ્કારને લઈને એમ સિદ્ધ કરું ત્યાં ઈશોપદેશ છે. વાસના માત્ર થી એની કલ્પના છે આ પરમા સુખ છે એમ
स्त्री शरीर कुटुंब परिवार खावा पीवा महल मकान ये बदा मने सुखरूप छे एम मुंडजी पोतानी वासना उभी करीने माने एनो पोतानो ऊंधो पुरुषार्थ छे कर्मनो कारण नथी एम ईष्ट उपदेश मां कहे एनो नाम ईष्ट उपदेश कर्म ने कारण छे ई उपदेश ईष्ट उपदेश नथी समझाणु काय नहीं आवे बीजू आवशे मां बेमां नहीं आवे उपादान पहले थी लई गया छे बीजी गाथा थी उपादान ना परिणाम ने क्षणिक उपादान हो त्रिका उपादान नहीं सोनु पोता ना उपादान परिणाम थे सोनु थतू थतू खोल बोलू सही जाए निमित्त भले हो एम दरेक पदार्थ पोता ना उपादान थी कार्य करी रही हूं ए पहले बीजी गाथा थी शुरू करी थी अथवा पहली गाथा में शुरू करू थू भगवान परमात्मा ने नमस्कार करूँ केवा परमात्मा पोताना पुरुषार्थी स्वभाव ने प्राप्त करो तुमने कन्वाई पहली गाथा में पोताना पुरुषार्थी जेने स्वभाव नो प्राप्त करो कर्म नो अभाव थयो पहली गाथा में लीधो तू पुरुषार्थी प्राप्त करो एनो अर्थ है कि पुरुषार्थी ऊंधू प्राप्त संसार में ऊंधू प्राप्त करे ऊंधा पुरुषार्थी ऊंधो विकारी प्राप्त करे हवड़ा पुरुषार्थी आत्मा की शांति प्राप्त करे तो एम सिद्धांत आई गये बधे ठेका के हर लखाण जेम आवत मैं समझाणु कैसे पेट शरीर में एक रोटलो पीड़ो शेर चोखा तो आ बधु ठीक लगे न हो तो बधु स्त्री वाली हो बधु अनुकूलता हो पर अंदर सुधार हो बीजी कोई चिंता चढ़ी गई हो मगज में वो बराबर है कि नहीं जो चिंता बीजे चढ़ी गई है क्या एट बधु छोकराओ से बहिरा से पैसा से शरीर मोहन भाई करता शरीर हारू है पण अंदर कल्पना नहीं जावे आ तो दाखलो केम अरे भूखा मो तो जुओ बे जना बताओ हालवानी हती छे बात छे ओ समझावामा हवे धूळ हारू होय मरतू एनी हरी शू संबंध छे आत्मानी नजर करने बापू तू ऊंधो नजर करे तो ये तारो पुरुषा उल्टो छे अवड़ो करवो ये तारा आत्मा छे बीजों काई दुनिया जड़ने एने कारणे आ तो त्याज करे तो आम केटली अंबाल रखिया रही छे लाख संभाल कर दूर थी रात थी पड़ी मार मई जी ठीक है तारी राखे रही एम के डाक्टर डाक्टर राखे कि नहीं क्या नहीं दूर में हलो जाए અજ્ઞાની ને પોતાની કલ્પનામાં જયારે દુઃખ ની કલ્પના હોય અથવા સુધાદી નું દુઃખ હોય ત્યારે અનુકૂળ પદાર્થ પણ એને ઠીક લાગતા નથી એ પોતાની વાસનાને કારણે પદાર્થ કઈ વાસના ઉત્પન્ન કરાવતા એમ સિદ્ધ કરવું છે એક પક્ષી ચીરવા કોઘે છે નામ આવે તમારે કહ્યું હિન્દી ચીરવા કોણ છે જો કે અપની પ્યારી ચીરિયા કે સાથ રહ રહા હૈ કોઈ પક્ષી વાળા બે પક્ષી ને થતા બે રાત્રે જુંડા પડી જાય ને તકવા આવી અથવા બીજા બે એક આવે છે મોટા જનાવર જંગલમાં બે હારે જ રે આવડા આવડા સારો સારો એ બે રે ને છૂટા પડે તો આમ દુઃખ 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 લાગે બે મોટા હોય આવડા આવડા જંગલમાં અમારે બધું જોવાનું હોય ઘણું જોયું હોય ને એ બે પક્ષીઓ એક પક્ષી પોતાની પ્યારી સ્ત્રી સાથ રહે રહ્યા એને ધૂપમાં રહેતે હું એ બી સંતોષ ને સુખ માન દેતા હતા બે જણા હરે હોય ધૂપમાં તડકામાં હોય સમજાય છે અને ધૂપમાં રહેતે સંતોષ ને સુખ બે જણા ગલગલિયા કરતા હોય બોલે ચાલે ભૂલવું કરે અંદર અવાજ કરીને રાત કે સમય જબ અપની ચીરિયા સે વિછોડ ગયા
પોતાની સ્ત્રી થી છૂટા પડ્યા, રાત્રિ ભેગા ન હોય તો એ કોઈ જુદા રહે. તબ શીતલ કિરણ વાળે ચંદ્રમા કી કિરણો કો ભી સહન ન કર સકા. શીતળ ઠંડી આમ હવા પણ ઠીક ન લાગે એને, કારણ કે વાસના સ્ત્રી ઉપર છે ને, એને કારણે પદાર્થો જે છે એ છે. દિવસમાં હારી સ્ત્રી હતી તો જે છે ધૂપમાં પણ સારું લાગતું, એટલે ઠંડીમાં ખરાબ લાગે છે એમ કે છે. બે હારી હારું આપું છું ને, ચંદ્રમા શીતળ આમ કિરણો મૂકે છે, પણ સ્ત્રી વિના એને હા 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 હા, એ વાસના નો વાત છે. એની ઊંધી વાસનામાં ઘેરાઈ ગયો ઠીક હૈ. મન કે દુઃખી હોય પર સભી કુછ અસહ્ય હો જાતા હૈ. એ મનમાં દુઃખ હોય એને લાખ કરોડ અનુકૂળતા હોય, બે મને ક્યાંય ઠીક પડતું એમ સમજાણો. હા છોકરો કાગો નથી આપ્યો. કઈ ભૂલ નહીં હતી, પણ મારો મફતની વાસના ઉભી કરી, સમજાણો. ઠીક હૈ, સભી કુછ અસહ્ય હો જાતા હૈ, કુછ ભી બલાયા અચ્છા નહીં માલુમ હોતા. મનમાં કલ્પના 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 જો, સમજાણો. કઈ અમારે જતો ના એમ ચલ નહીં, મુંબઈ ભૂપેન્દ્ર ડ્રાઇંગ પ્રિન્ટિંગ વર્ક હતું. હા મને આવે એને વિચારાને, આ બધું સાધન હતું, પૈસા છોકરાઓ સ્ત્રી બધું સાધન હતું, ઘણું સાધન. એ વખતે 15-20 લાખ થઈ ગયા તેડી, અત્યારે તો ઘણા થઈ ગયા છોકરાઓ. હા નહીં, હા એમ છે, જે મારા ભાઈ થાય ને બાપ મોટો મંદિર, હા એને બધું હતું. પણ અંદરથી વારંવાર કહેતા હો, એ બિચારો કહેતો હોય કરું ને, ગાંધી આવ્યું છે, ગાંધી કુટુંબ આપણે રાજકોટ ભાઈ બંધ ગાંધી કુટુંબ, ગુલાબચંદ ગાંધી ગુજરી ગયા ને એના કુટુંબ ગાંધી છે, એ અહીંયા છોકરી અમે ભાઈ બંધ હતા. મને એમ કહેતા કે ભાઈ આ મરતા મરવામાં કઈ દુઃખ થતું છે, અને એમ કે મળીને કઈ પાપ લાગતું છે એવું પૂછા કરે છે. પૈસા હતા છોકરા ચાર રાજકુમાર જેવા હતા, 15-20 લાખ રોકડા હતા, 2500 ની દિવસ ની પેદાશ હતી, શરીરમાં રોગ કઈ નહોતો, મનની ચિંતા ઉત્પન્ન થઈ ગયા. આમથી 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 મૂક્યું પડતું, મનમાં દુઃખ ને લઈને કઈ શાંતિ, બહારના પદાર્થી ના એ હોય છતાં લાગતું, અને જો મનમાં શાંતિ હોય, બહારની કઈ પ્રતિકૂળતા ગમે એટલી હોય તો એકલો પોતે શાંતિ ને વેદે, દુનિયા ગમે ત્યાં હોય હું મારામાં છું. સમજાણું કઈ, ઇન સબસે માલુમ પડતા હૈ, ઇન્દ્રિયો સે પેદા હોને વાળા સુખ વાસના માત્ર હૈ. દેખો આ સિદ્ધાંત ઈ કરવો છો, કર્મ છે નહીં, વાસના માત્ર ઈ શુદ્ધ છે. આત્મામાં શાંતિ આનંદ છે અંદરમાં, એને આનંદમાં દ્રષ્ટિ ન આપતા એ ધર્મ છે. એનું નામ આત્મા આનંદ મૂર્તિ, એમાં દ્રષ્ટિ કરવી એનામાં ધર્મ છે, સમ્યક દર્શન ધર્મ. એ પ્રગટ ન કરતા પર પદાર્થના અંદરમાં વાસનાથી માનતો હતો પ્રતિકૂળતા આવે ત્યારે દુઃખ લાગે, એ જ પ્રતિકૂળતા બહારની ખસ્યા પણ અંદરમાં કલ્પના આવી અનુકૂળતા વખતે પણ દુઃખ લાગે. એટલા કે હવે આ મકાનમાં રહેવું ગોઠવું એમ કેતા બોલો. હા કોણ જાણે શું થાય છે, કઈ ફેન પડતું નથી, આના પલંગ આના મકાન મને સારા લાગતા, હવે કોણ જાણે શું થાય છે કેમ છે ખબર પડતી નથી. જાણો એ જાણે હવે ત્યાં સુધી બોલતા સંબંધને ચિંતની હવાન નરકનું આયુ બંધ થઈ ગયું છે એમ એમ કેતા અમારે પણ કરાય આવે કે નહીં, નરકનું આયુ બંધ થઈ ગયું છે, ક્યાંય શોખ પડતું નથી. આ બધું સગવડતા પૈસા છે છોકરા છે બધું હતું, જો આ પરિણામ ભગ્યા જ કરે સારા આવતા નથી નરકનું આયુ બંધ, પણ નરકનું આયુ બંધાવવા આ હું કલ્પના કરી મફત.
કલ્પના ઘર ભગવાન આત્મા આનંદ કંદ સચિદાનંદ સ્વરૂપ છે એમાં દ્રષ્ટિ દે તને આનંદ આવશે. એ વિશ્રામ ઠામ આત્મા છે, સમજાય છે? વિશ્રામ લીનાર ને વિશ્રામ નું ઠામ એ છે. જો આવે છે કે નહીં નિદ્રાધિકાર નથી આપતો, થતાનું સ્થાન છે જો અવળી છે એ આવે છે નિદ્રાધિકાર નું, સમજાય છે? નિદ્રાધિકાર માં આવે છે. સૌ કરતા નહીં બને છો ત્રણ એમ છે કે એ ખાતાનું આ રહેવા યુગ રહેવાનું સ્થાન આત્મા છે, સમજાવું કઈ છે? બરાબર આદમી તો ભાવે એ સ્થાતાનું સ્થાન રહેનારનું રહેઠાણ નહીં શકવા થઈ શકે, એ બહાર રાગદી છે રહેનારનું સ્થાન નથી એમ કે છે. રાગ દ્વેષ પુન પાપેના ફળ અપદભૂત છે એ રહેનારનું સ્થાન નથી, રખડાવ સ્થાન છે. અને જે તત્વ સ્વભાવે અનુભવાતો નિયત અવસ્થા વાળો એક નિત વિચારી એક જ પોતે સ્થાયી હોવાને લીધે સ્થાતાનું સ્થાન રહેનારનું રહેઠાણ થઈ શકવા એવું છે. ઓહો હો હો આચાર્ય તો કેટલી વાત નથી, પણ ક્યાં યાદ જ જોડ્યા, સમજાવું કઈ બે ત્રણ થશે. નિર્દરાધિકાર શું કીધું ભાઈ? તારે રહેવું હોય સ્થિર પડે તો સ્થાતાનું સ્થાન ભગવાન આત્મા છે. અતિન્દ્રિય આનંદ વિશ્રામ થામ આનંદ નું ધામ ત્યાં દ્રષ્ટિ કરી સ્થિરતાના રહેનાર ને સ્થાન કી આપશે. સમજાણું કઈ મારી દુકાન ચાલતી હોય પછી નથી કે ભાઈ અધવાન કાઢી નાખે આખી દુકાન કરે, સાધન ચાલતું ગરીબમાં હોમ ગઢીને ગરીબમાં ન્યા જાય પછી જામીની દુકાન તો ત્યાં જ રહે. એમાં સાતાનું સ્થાન ભગવાન આત્મા કરે છે ને ચંદ્રભાઈ? હા કરે શું ભાવ કરે આ કરે એમાંથી કઈ મળે નહીં. ભગવાન આત્મા જ્ઞાનાનંદ નું ધામ સ્થિર થવાનું સ્થાન રહેનારનું રહેઠાણ સ્થાન આત્મા છે. ભાઈ આ બીજી જાતિ વાત હું તમારા બધા મુંબઈ ને લખાણ થી બીજી જાત વિપરીત બીજી જાત નો અર્થ થયો ને ભાઈ, બીજી જાત એટલે વિપરીત છે, ઓલા કરતા વિપરીત છે. ભાઈ એ છે એ વાસના માત્ર હશે હોતા કુછ ભી ભલા અચ્છા નહીં માલુમ પડતા. જો ઓલી સ્ત્રીના વિયોગે એને અનુકૂળતા ચંદ્રના કિરણની ઠંડી સંતાથી બરદાસ્ત ન કરી શકા, બરદાસ્ત ન કરી શકા. એ ચંદ્રના કિરણ એની સેવા કરી શક્યો નહીં. એમ લાખ બૈરાના અનુકૂળ હોય મોટા મરવાની બ્રહ્મદત્ત લ્યો ને ચક્રવર્તી સન્નો હજાર સ્ત્રી, બ્રહ્મદત્ત ને સન્નો હજાર સ્ત્રી મોટો ચક્રવર્તી આઠ છ વર્ષ નો હોય મરતા હોય રાણી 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 કરતી એવી નામ કીધું. ગુરુમતી હીરાના બંગલામાં હોતો હતો, પલંગમાં હીરાના પલંગ. ઓ ચક્રવર્તી હોળ જાત દેવતો સેવા કરતો, સેવા કરતો ચક્રવર્તી રાજા. આચાર્ય પુનિત ને એટલા બધા પુન હજી ઘણી બેવું મુશ્કેલ પડે સાધારણ પૂંચન લોકોના, સમજાણું કાંઈ ચક્રવર્તી છે વર્તમાનમાં મહાવીર ક્ષેત્રમાં ભગવાન બિરાજે એમ ચક્રવર્તી પણ ત્યાં બિરાજે છે મહાવીર ચક્રવર્તી રાજા. સમજાણું કાંઈ કુંકુંદાચાર્ય ગયા હતા ને અહીંથી દર્શન કરવા સંમત 49 2000 વર્ષ ત્યાં તે નાનું આવડું શરીર આમનું કુંકુંદાચાર્ય ત્યાં તો 500 ધનુષનું ચક્રવર્તી પૂછું કરવા કોણ છે શીર જેવું શરીર આવડું ચાર હાથ નું જ્ઞાપન છે ધનુષ નું 2000 હાથ ઊંચા એ ચક્રવર્તી રાજા બેઠા આપણે કર્યું છે મૂક્યું બધું સમોસન માં બહાર માં મૂક્યું જશે માન તમે ચક્રવર્તી રાજા છે ત્યાં. મુનિ ને દેખીને આ કોણ આવડા મુનિ નાના આ કોણ લગન
તીડ જેટલું લાગે ભગવાનના મુખમાં તે નીકળ્યું. ભરત ક્ષેત્રના સદધર્મ વૃદ્ધિ કરા, સદધર્મની વૃદ્ધિના કરનાર એ આચાર આચાર સમજાણું કાય. શું કીધું કે છે એ વાત, આત્માને જ્યાં શાંતિ નથી અંતરમાં એને બહારના પદાર્થ સુખ ઉપજાવતા નથી. આત્માને જ્યાં અંદર શાંતિ પ્રતિકૂળતા હોય આનંદ થઈ જશે. સમજાણું કાંઈ એ પોતાની કલ્પનાનું કારણ છે કે બહાર નો એમ કે છે અહીંયા સાચી વાત પછી એમ નહીં. માલુમ ઇન્દ્રિયો સે પેદા હોને વાળા સુખ વાસના માત્ર હૈ, આત્મા કા સ્વાભાવિક અનાકુટર સુખ વાસના માત્ર નહીં. ભગવાન આત્મા અણાકુળ આનંદ સહજ સ્વરૂપ છે આત્મા. એમાં અંતરદ્રષ્ટિ દેવાથી અણાકુળ સ્વાભાવિક વાસના નહીં પણ સ્વાભાવિક આનંદ પ્રાપ્ત થાય એવું સ્થાન આત્મા છે. સમજાણું કાંઈ અનાકુળ સજન સુખ વાસના માત્ર નહીં, વો તો વાસ્તવિક હૈ. સમજાણું ગોળના રવામાંથી તીર્થા જે ગોળ નીકળે એ વાસ્તવિક એનો સ્વભાવ છે. આત્મા આનંદનો રવો છે એની ખબર પડે એમ આવો આત્મા. આત્મા અતિન્દ્રિય આનંદનો રવો, રવો ગોળનો પિંડ છે. રવો સમજતે રવા સમજતે ઇતના ઇતના નહીં આપે બોલા બોલ વેલા આ ચિતના ઇતના આપે વિચાર મનના વેલા અડધા નંબર નું અડધા નંબર ના કોલાપુર નો ભાવ થાય ઊંચો, બહુ ઊંચો અડધા નંબર નો થાય બહુ ઊંચો. બિલકુલ આબુ ધૂળ કઈ નહીં ચોખ્ખો રસ એમ એના ભેલા એમ આત્મા એકલો અતિન્દ્રિય આનંદ રસ્તર નું ભેલું છે. આ મફત નો વિકાર પુણ્ય પાપ કામ ક્રોધ ને ઉત્પન્ન કરીને હેરાન ખરા રસમાં થાય છે. સમજાણું કાંઈ એમાં અંદર નજર પડે પુરુષો કે છે કે એ અનાકુળતાનું સુખ છે. એ વાસના માત્ર ઉલી તો કલ્પનો છું કલ્પો છું, કલ્પના માત્ર પણ વાસ્તવિક એમ કેવું છે. સમજાણું કાંઈ ઇન્દ્રિયોમાં ઇન્દ્રો ઇન્દ્રાસનમાં કરોડો ઇન્દ્રાણીનું ઇન્દ્ર ને જો કરોડો ઇન્દ્રાણીનું કલ્પના છે. એ આત્મામાં આનંદ છે એ કલ્પના નથી પણ વાસ્તવિક છે. એને બેઠા વિના કેમ બે હું આવડો મોટો એને બેઠું નથી બીજાને મોટો દેવા મથે. ઓહો તમે તો ઓહો આવા ઓહો ઓહો એમ તે જઈ રહી એને હે તમે તો આવા તમે તો આવા તમે તો આવા કેમ ગલબ નહીં. બીજા તો હારા માનો બીજા હારા માનો બીજા હારા કેવા કોની એની ખબર ન હોય એને આ સારો અંદર છે કે નહીં, અંદર વસ્તુ પદાર્થ છે કે નહીં, ચીજ છે કે નહીં, તત્વ છે કે નહીં, પદાર્થ ભાવ સહિત પદાર્થ છે કે ખાલી છે. પણ કોઈ બી એની નજર કરી નથી, નજર કરવાની જરૂર છે એમ પણ જાણ્યો નથી. હે હા આકૃત સુખ વાસના માત્ર નહીં હે સમજાય. કોણ આત્મનો સુખ હોય તો વાસ્તવિક હે. યદિ ઇન્દ્રિયજન સુખ વાસના માત્ર વિભ્રમજન ન હોતા સંસારમાં જો પદાર્થ સુખ કે પેદા તો ન્યાય આપે છે. સંસારના પદાર્થ સુખના પૈદા કરવા વાળા માની ગઈ હે માન્યું છે માને છો વે દુઃખે કારણ કેસે ઉચાતે હે એની ભાઈ દુઃખ સુખનું કારણ માની ખરેખર નહીં મરને હવે અખાવું તો દેવો તો એમ બોલે હો હે શું થઈ ગયું વળી એ તો તે કલ્પો છું સુખનું કારણ એ વળી તને કલ્પના હવે દુઃખનું કારણ માન્યું એ તારી કલ્પના છે એમ કે પર પદાર્થ કોઈ સુખ દુઃખ આપતા નથી. જોવા ઈશ્વર ઉપદેશ માવા સુરમાના લાડવા એ સારંપાટ કર્યો સવારમાં શિયાળામાં 100 રૂપિયાનો શેર ઊંચો નાખી મુસળી પાડીને સાલમપાટ નાખીને એમાં 600 ડિગ્રીનો તાપ
ડોક્ટર કે કઈ ખવાય છે નહીં હો, પણ આ કીધું કે ના હમણાં મહિનો બે મહિના કઈ નહીં ખવાય. એ ડાક્ટર ડાક્ટર તો ખાવાનું કેમ હારા હો, વળી ના પાડે એવું તો ન કે એવું ખાવાનું પ્રવાહ લેવું તો કાંદા લેવા, શક્તિ ઘટે નહીં, શક્તિ ઘટે નહીં એમ રાખવું, થોડું થોડું લેવું પણ સાધન પાક ન લેવા. તો જો એ પચાસ રૂપિયા નો શિયાળામાં ઘરમાં ચાર માણસ બધાને પાછળ પાછળ ખાવું નક્કી કરીને બે મણ કયો હોય. હા હવે હા નક્કી કર્યું, હું તમે આટલું આપું દઉં, પણ કોઈ પણ જાદુ ન દીધે, કોઈ ઓછું ન દીધે, બધું વ્યવસ્થિત હોય છે ને, બધું હોય છે, બધું આ જોયેલું છે, બધું કદી થયેલું છે, સમજાણું કાંઈ બરાબર ઘરમાં હોય છે એને મારે શબ્દો રાખું છું. એમ આવ્યો હોય તાવ, એ તાવ એવો આવ્યો 600 ડિગ્રી આપણો ખસો નહીં, અને એમાં 8 દિવસ એમનો થયો, શું કહેવાય તમારું લાંબુ આવે મુદતિયો, શું કહેવાય એને ટ્રાયપોડ, 15 દિવસ ટ્રાયપોડ આવ્યો. હવે 15 દિવસ 1.5 મહિનો કઈ ખાઈ નહીં, પણ આ 2 મહિનાનું કેવું શું કરવું. હા હે છોકરો મોકરો મરી જાય, 2 મહિનાનું કર્યું ખાલી ખાઈ લઈએ, પછી તો નાખી થઈ ગયું હોય છોકરા ના, પણ આનું શું કરવું, આ ફસે નહીં એનું. હે હા, એ સુખના પેદા કરવા વાળા માન્યા, તે તારી વાસના એ દુઃખના કારણ તે માન્યા છે ભાઈ. પર વસ્તુ કઈ સુખ દુઃખ નું કારણ છે જ નહીં, ભગવાન આત્મા અતિન્દ્રિય આનંદ નું કારણ છે, ઊંધો પીળો વિકાર ની વાસના નું કારણ થાય છે કે છે. એ ઈશુભલી જીવવા સમજાણું કઈ, અતો નિકર્ષ નીકળા બહાર નીકળ્યો, દેહધારીઓ કા સુખ કેવળ કલ્પનિક હે, દેહના ધરનાર ને બહારના સંયોગમાં સુખ માનવું તે કલ્પના ની માનતા છે, વાસ્તવિક તે સુખ છે. ઇસી પ્રકાર ઉનકા દુઃખ ભી કલ્પનિક હે, દેખો એ શરીરમાં રોગ થઈ એ આયા એ મરી ગયા, અમને આમ થયું મરી ગયો, હું કલ્પના કરી છે કલ્પનિક છે દુઃખ એમ કે છે. શરીરમાં રોગ થયો, શરીરમાં ક્ષય લાગુ પડ્યો, આ ફવજિયા શું કહેવાય ક્ષય ફેફસા ફેફસા ફોટો લીધો જાવી પડી ગઈ બાપા, હે ત્રીજે નંબર ગયું છે ચાલ્યો, પહેલે નંબર હોય તો હજી ઉપાય કરી શીખીએ, અત્યાર સુધી ધ્યાન ન રાખ્યું ભાઈ કઈ ખાતું છું, પણ એમને વેપારના ધંધા હજી અગિયાર ફુરસદ રહી નહીં, ત્રીજે નંબર ગયું છે ભાઈ તને કહેશો ને હો મરવાના છો થોડા દિવસ. એ હા હા હા, એ શરીર આજના દુઃખે દુઃખ નથી, કલ્પના માનીને બેઠો મારો ઊંધો ઊંધો કલ્પના, એ ભાષા તો બોલે છે. ઇસી પ્રકાર દુઃખ વિવાદ કરો એનો શ્લોક, વિષય સુખ દુઃખ માન તેમ હે અજ્ઞાન પ્રસાદ, ભોગ રોગવત કષ્ટ મે તન મન કરત વિષાદ. એ વિષયના સુખો ઇન્દ્રિયોના એ સુખ દુઃખ માનતે અજ્ઞાની કલ્પનાથી માને છે, એ અજ્ઞાનનો પ્રસાદ છે, મૂંઢતાનો મહેરબાની, મૂંઢતાની મહેરબાની થઈ. સાહિત્યમાં નાખતા છો ને એવા શબ્દ તમે બધા, હા બહુ નાખી આવ્યો હતો શોખીન ચલી જતા, એના ધંધા હોય શબ્દ ની મેળવણી કરવામાં, કક્કા આવે તો કક્કા હરી આવે, વાવ આવે તો વાવ આવે, બોબા આવે તો બોબા નો મેળ ખાય, કામ બધું વ્યવહારો વ્યવસ્થા એ વાત માં ભવાની કામ કરતા, તો એ સાહિત્યકાર કહેવાય, શોખીન બનાવનાર વાળો કહેવાય. હે ભાવને જતો તો ઠીક, પણ ભાષાની ગોઠવણીમાં બધી રચના હરકી આવી ગઈ, ક્યાં ક્યાં ભવવા આવે, ક્યાં ક્યાં નન્ના આવે, ક્યાં ક્યાં મમ્મા હરખા આવે, ત્યારે એ રચના કરનાર સાહિત્યકાર કહેવાય છે. અહીં તો કહે છે કે પરમા અજ્ઞાનને પ્રસાદે તે કલ્પના કરીને માન્યો, ભોગ રોગવત કષ્ટને શરીરમાં દુઃખ આવે
રોગ આવે ત્યારે ભોગ રોગવત લાગે. જ્ઞાની ને ભોગ રોગવત લાગે અને આને રોગવત લાગે, બે માં ફેર. ધર્મી ને આત્મા ના આનંદ ની ખબર છે કે હું અતિન્દ્રિય આનંદ છું, એને ભોગ વખતે ભોગ રોગ જેવા લાગે છે. અરે રૂપ સર્જાયું ધર્મી સંગત દ્રષ્ટિજી, આત્મા ના સ્વભાવ નો અનુભવ છે આનંદ નો, એને ઓ આમ ભાન કરે રોગ છોડ્યા ભોગ છોડ્યા કઈ છોડ્યું નથી, ધર્મ છોડ્યો છે. સમજાણું કઈ? જેને સંન્યાસ દર્શનમાં આત્માના આનંદનો અનુભવ થયો છે, એ આનંદના અનુભવ આગળ ભોગ રોગ જેવા અંદરમાં લાગે, એને અંદર દુઃખ ઉપસર્ગ લાગે છે. એમ અજ્ઞાનીને બહારના કષ્ટ આગળ, કર્મ ને કલ્પનાના કષ્ટ આગળ ભોગ અનુકૂળ છે, એને રોગ જેવા લાગે, દુઃખ લાગે. સમજાણું કઈ? તન મન કરત વિષાદ, ખેદ કરે છે, ખેદ કરે છે. હવે શિષ્ય પ્રશ્ન કરે છે, એસા સુન શિષ પુન કને લગા કે સુખ ઓર દુઃખ વાસના માત્ર હૈ તો લોકો કો ઉસી રૂપ મેં ક્યો નહીં માલુમ પડતે, લોકોને કેમ ખબર પડતી નથી? તમે કહો છો કલ્પના માત્ર છે. સમજાણું કઈ? સુખ દુઃખ કલ્પના માત્ર છે, આ ઇન્દ્રિયના વિષયો માંગેલી વાસનાથી માન્યું છે, ગંધ ઉઠી છે ખોટી, તો લોકોને કેમ એની ખબર પડતી નથી? લોકો ઉસી રૂપ મેં ક્યો નહીં માલુમ પડતા? એ જે રીતે સુખ દુઃખની કલ્પનાથી માનેલી છે વાત, એ લોકોને કેમ ખબર પડતી નથી? આચાર સમજાતે હોય બોલે. મોહેન સંવ્રતમ જ્ઞાનમ, આ શ્લોક નું ચલતા એની બોલ્યા ચર્ચા હા જો કર્મ ને લઈ મોહેન સંવ્રતમ જ્ઞાનમ સ્વભાવ લભતે નહી મત અપમાન મદ પદાર્થાનામ યથા મદન કો દ્રવે. ખૂબી તો શું છે? મોહેન સંવ્રતમ જ્ઞાનમ સ્વભાવ લભતી નહીં, આ શબ્દ પડ્યો છે. અજ્ઞાની મોહથી કર્મના પાકમાં મોહથી જોડાયેલા એને સ્વભાવની શુદ્ધતા અસાધારણ પોતાનો ધર્મ એને પામતા નથી. શું કીધું? ના છે, અંદર નહીં આવશે, અંદર ચાલશે. સ્વભાવ છે ને, સ્વભાવ લભતી નહીં, અસાધારણ ધર્મ પોતાનો, અસાધારણ સ્વભાવ નહીં લભતીનો અર્થ અસાધારણ નામ આનંદ આત્મામાં છે એવો સ્વભાવને નહીં પ્રાપ્ત કરતા. મોહિન સમ્રતમ જ્ઞાનમ, એ મોહ નામ કર્મ પાછળ મોહિન શબ્દમાં ટીકાકાર કેટલું કહ્યું છે? મોહિન મોહની કર્મનો વિપાક એનો એમ શબ્દ છે. વિપાક નામ કર્મના ફળમાં અંદર જોડાઈ ગયો દુઃખમાં. સમજાણું કઈ? એથી એને પર વસ્તુમાં સુખ દુઃખ છે એવું પાસું એને પાસી જાય છે, પરમાં સુખ છે એવું પાસી જાય છે, કલ્પનાથી ભાસે છે એમ કે છે. વિપાક એમ કર્મના પાકમાં જોડાવાથી ભગવાન આત્માના સ્વભાવને અપ્રાપ્ત કરતો એમ કે છે. સમજાણું કઈ? પોતાનો જે અસાધારણ સ્વભાવ છે જ્ઞાન ને આનંદ, એને મિથ્યા દ્રષ્ટિ એના આત્માના આનંદ ને એને જ્ઞાન ને નહીં પ્રાપ્ત કરતો, મોહ કર્મ ના પાકમાં જોડાઈ જાય છે, સ્વભાવ થી વિભાવમાં જોડાઈ જાય. સમજાણું કઈ? પણ પહેલેથી ઉપાદાન થી વાત કરી છે કે ભાઈ ઉપાદાન તારા પરિણામ થી જ મુક્તિ તને થાય છે, ધર્મ ક્ષેત્ર કાળ ભાવના નિમિત્ત હોય છે એમ. અહીં ઉપાદાન તારું છે, એક રૂપ છે. અને પાછળ એ કે છે બત્રી મીઠા થાય છે ને કે ભાઈ કર્મનો શરીરનો ઉપકાર શું કરે છો, તારે તારો ઉપકાર થાય છે. જ્ઞાન એ છે કઈ 32 છે ને, 32 ઉપકાર, ઉપકાર આ તો ઓલો કર્મ કર્મ ને કાળે આ તો એ છે જો 32 મી છે ને.
पर के उपकार करने को छोड़कर अपने उपकारतन तत्व हो जाओ। परोपकृति उत्सर्ज्य सो उपकार परो भव बत्री बत्री एनो अटक परोपकृति उत्सर्ज्य तू पर ने उपकार करे छो कर्म बांधवा मा कर्म ने तू उपकार करे छो हे अंदर हो बधु समझाऊ कहें परस कर्म नो देहा देव अविद्या साधु बैठे मा टीका मैं परस नाम कर्मणो देहा दिवा अविद्या वशा क्रीमान उपकार जो तारा स्वरूप ना भान विना अविद्या ने कारण तू कर्म ने उपकार करे छो एटले के अज्ञान थी कर्म ने बांधे छो अज्ञान थी कर्म माथी उपकारे ने था देह ने उपकार था देह ने राखो एवं देह ने उपकार थाय तारे थाय अपकार अने तारो कर उपकार तो एनो थाय अपकार તારા હાથના અધિકારની વાત સમજાણું થાય એને લીસી આગળ બધું પર કઈ કર્મ અથવા શરીરાદિ ઇનકા વિદ્યા જ્ઞાન અથવા મોહ કે વશ ને જો મોહ કે વશ ને જો ઉપકાર ક્યાં જાતા હૈ ઉસે વિદ્યા સમ જ્ઞાન અથવા વિકરાગતા કે અભ્યાસ છોડકર પ્રધાનતા સે અપને ઉપકાર કરને મેં તત્પર હો જાઓ 32માં માં થઈ સમજાણું કાય એક ઠેકાણે શું કહ્યું બીજે ઠેકાણે વિરુદ્ધ કે એમ કઈ એ તો અજ્ઞાન ભાવ કરીને કર્મ બાંધે છો અને શરીરને એમ રાખવા માટે કહ્યું એનો ઉપકાર શું કરે તને થાય છે ઉપકાર તને થાય છે નુકસાન અને તું તારું ધ્યાન કરતો તને થાય ઉપકાર ને એને થાય અપકાર શરીરનું ગમે તે થવું હોય થાય કોણ બંધા છે નહીં કર્મ નો અપકાર થયો ભાઈ હે કોણ સેવા કરતો હતો કોણ કરે છે કોની કીધું પર ને સેવા નો ભાવ કરે છે પર નો ઉપકાર કરે છે એટલે પોતાને નુકસાન કરે છે સેવા ભાઈ છે ના બધા ચોપડું લખનારા બધા જાણે સેવા ભાવ કરીએ દુનિયાના પૈસા પેદા કરે એવું એના હતું હોય મૂળ તો સાહિત્ય નો પૈસા શોખ મો નો છે શોખ મૂંઢતા નો શોખ છે એ તો અહીં કે છે આત્મા નો ઉપકાર કરનાર પર નો ઉપકાર કરતો નથી એટલે કર્મ આદિ બાંધતો નથી ને શરીર આદિ નું એ કઈ કરવા મતો પર નું કઈ કરવાનો વિકલ્પ નથી એને કામ કરી શકતો નથી પોતાનું કરનાર પોતાના આત્માને ઉપકાર કરે છે જ્ઞાન આનંદ હું છું એમ શ્રદ્ધા જ્ઞાન કરતો પોતાનો ઉપકાર પોતે કરે છે પરનો ઉપકાર છે પરનું ધ્યાન રાખતો પરનું થવું એ થાય છે મારે કઈ અધીન કઈ છે તો સમજાણો આમાં આ પાણી હારી જરી મેળવવાનું જરી સમજાણું મોહિન સમૃતનું જ્ઞાન સ્વભાવ લભતી નહીં મત કુમાન પદાર્થા નામ યથા મદન કુદરવે દાખલો જેમી દાખલો એમ જ સમજાવે મોહ સે ઢંકા હોવા જ્ઞાન એવો વિપાક કયો મૂળ તો છે ને એનો અર્થ એ છે ભગવાન આત્મા પોતાના સ્વભાવ તરફનું લક્ષ્ય કરીને પોતાનો વિકાસ કરવો જોઈએ એ છોડી દઈને મોહના પાકમાં જોડાવાથી પોતાના વિકાસને રૂંધે છે બસ આ વાત છે એ મૂળ છે હવે આ બધ નહીં મારા એક દ્રઢથી બીજા દ્રઢનું થતું ત્રણ કામ ને ક્યાંય વાત કે ઉપાદાન પરિણામ થી વાત લીધી બીજા બહુથી ઉપાદાનના પરિણામ હો ધ્રુવ નહીં વર્તમાન ઉપાદાનની જે પર્યાય પ્રગટ કરે એને નિમિત્તું અનુકૂળ બાયના હોય જ એને કઈ એક કારણો તો બીજા કારણો હોય એને બીજા કારણની ભાર જોવી પડે સ્વતંત્ર ઉપાદાનના પરિણામ છે પોતાના સમજાણું કાંઈ અહીંયા પણ પોતાના શુદ્ધ ઉપાદાનના પરિણામને લાભને છોડી દઈ અશુદ્ધ ઉપાદાનના મોહના વશ પડ્યો વાતમાં ઢંકાવવા પોતાના જ્ઞાનના વિકાસને ઢાંકી દેશે
અથવા પોતાના વિકાસના પર્યાયને પ્રગટ થવાને છોડી દે એમ છે વાત. અરે આના કેટલી તમે મોહન લઈને આમ છે એ ઈષ્ટોપદેશમાં લખ્યું છે એમ છે વિશ્વનામાં. અરે ભગવાન બાપુ તને એ કેમ તને ઠીક લાગે છે કે કર્મ જળ મને નુકસાન કરે એ સારું તને લાગે છે? હું મને નુકસાન કરું ત્યારે કર્મ લિમિટ માત્ર કહેવાય? એના વર્ગ ના એ બીજો મને નુકસાન કરે. હા ના ધગો છો દુનિયામાં એમ કે નહીં દોરોનો છોકરો હોય ને એની મા પાસે જાય બા મને ઉલી માર્યો છે કોણ છે ફલાણો એ તો આઠ વર્ષનો છે તું દો વર્ષનો છો ઢગા તને મારી ગયો રાજ લઈને જાય તો એની મા એને કે પણ તું દો વર્ષ નહીં આઠ વર્ષ તને મારી ગયો મારમાં તો મીંડો હતો ઉલી માર્યો એટલે આમ પથરો પણ પથરો વાગ્યો નહીં એટલે જોતું હતો મા ભાઈ આવ્યો. એમ એલા ઢગા આત્મા છો કે નહીં તું તને કર્મ નુકસાન કરાવે દગા તું બેઠો છો કે નહીં? ભાઈ કર્મ બિચારે કોણ ભૂલ મેળી અધિકારી કર્મ તો રાત બિચારા જળ છે દગા તું ચૈતન મૂર્તિ આત્મા એ તને જળ હેરાન કરે રાજ લઈને આવ્યું આવી મારા મૂર્ખ છો હું કીધો કઈક હેરાન કરતા નથી ને હેરાન તું તને કરે છે ને હેરાન તું એ મને કરાવે છે રાજ લઈને આવ્યો છો ભગવાન કહે છે હાલ હાલ ઘડા સમજાવું કઈ નહીં સમજાવું નહીં આના મોહ સે છકા હુઆ દેખો પોતાના સ્વભાવનો સાધારણ ધર્મજી પ્રગટ કરવો જોઈએ એ પ્રગટ કર્યો એમ છે ને પાર સ્વભાવ લભતી નહીં વાસ્તવિક સ્વરૂપ કો વૈસે નહીં જાન પાતા વાસ્તવિક સ્વરૂપ જો સ્વભાવ છે ને ભગવાન જ્ઞાનાનંદ પ્રભુ એની શ્રદ્ધા જ્ઞાનમાં આત્માની શાંતિની પ્રાપ્તિને પ્રગટ કરવી જોઈએ એમ ન કરતા કર્મને વશને તાબે થઈ તમે વશ સમજો એમ આગળ બતીમાં એમ છે અંદર વશ છે શું કહો શબ્દ કર્યો હોય શું થઈ ગયું કર્મથી થઈ ગયો પહેલી વાત ઉપાદાનથી કઈ ગયા છે ઉપાદાન યોગ એને યોગ ઉપાદાન યોગ કારણ એને સમજાનું કાંઈ મારે કોણ જાણે એવા ઝઘડા નાખ્યા ને અંદર બિચારા મૂજા છે એક માણસો હું હમણાં હોમગુડ કે છે હતું છે કે આ ફલાણા કે હતું છે એમ બિચારા મૂંઝવણ મોકલી જાય હા માંડ સ્વતંત્ર થવાનો કાવ એમાં સ્વતંત્ર મને કર્મ હેરાન કરે કે એ વાત સાચી છે હા હા બહારની ચીજો મળે ન મળવામાં કર્મ નિમિત્ત ખરું પણ વિકાર કરવામાં તને કર્મ કોણ કરાવે છે? અવિકારી ભગવાન આત્માનો સ્વભાવ શ્રદ્ધા જ્ઞાનમાં લેતો નથી માટે વિકારના ભાવને સંસારા અપરાધી કરે. વસંતલાલજી બહુ ઝઘડા ચાલતા તમારે ત્યાં કલકત્તે ઇન્દોર જારીપુર ભાઈ પણ બાપા એને તને ગોઠે છે કે નહીં? કર્મ મને નુકસાન જળ રસકણો માટી ધૂળ મને હેરાન કરે એ બોલતા તને શરમ નથી લાગતી? સમજાવું કાંઈ માટી ધૂળ મને હેરાન કરે એલા તું ચૈતન મૂર્તિ આત્મા એને કર્મ માટી ધૂળ હેરાન કરે એ તને બોલતા કલ્પના કરતા શરમ નથી આવતી? ભાઈ તું ઊંધો પીડ્યો વિકારને સ્વભાવની સાવધાની કરતો નથી ને પરમા સાવધાની થાય છે માટે સ્વભાવને પ્રાપ્ત કરતો એમ વાત. હા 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 બીજી ચીજો તો જગતમાં બધી પડી છે પડી છતાં શું કામ છે?
તારું તારા ઉપાદાન થી કામ તારે લેવું છે, કોઈ બીજું તને કહી દેવું છે? વાસ્તવિક સૌ કો વૈસે નહીં પાછાન પડતા, જૈસે કે મદ પેદા કરને વાળા ઉદરો કે ખાને સે નશીલ બેખબર હુઆ, પેદા કરને વાળા કુદરો કે ખાને બેખબર હુઆ, કુદરો ખાય છે ને એને ભાન ભૂલી જાય છે, પોતાની યોગ્યતા છે એમાં, કુદરો તો નિમિત્ત માત્ર છે એમાં, એનો આપણ એક પદાર્થ બીજાને નુકસાન કરે નહીં ત્રણ કાળ ત્રણ લોકમાં, સમજાણું કઈ કઈ કોક છે ને અનાજ થાય છે, અનાજ થાય છે મધવાનો કઈક મધ મીઠો થડે મીઠો કઈ કઈ શીખ એનું કઈ નહીં, એ ખાને નશેલ બે ખબર હોવા ભાન ભૂલી જાય, પોતાની પર્યાયમાં પોતાનું ભાન ભૂલી ગયો, પોતાનું કામ છે નથી, બે ખબર આદમી પદાર્થ કો ઠીક ઠીક રૂપ થી નહીં જાણ પાતા, જેવું પદાર્થ નું સ્વરૂપ છે એવું જાણી શકતા, અપીલ રહેશે હા હું જાણું કાંઈ, ઘણી નશીલી ચીજ હોય છે દારૂવાની છે એ તો નિમિત્ત છે, એ તો નિમિત્ત છે, આત્મા પોતાના સ્વભાવનું ભાન ભૂલે એટલે બે ભાન થાય ત્યારે એને કુદરવાને નિમિત્ત કહેવામાં આવે, કુતુ ઉપાદાની વાત પહેલેથી કહી જશે સમજાણું થાય, એ ઠેકાની વાત એ કંઈક ભાવની જુદા જુદા સમજાવવા જુદી જુદી વાત આવે કે નહીં, મોહની કર્મ કે ઉદય છે ટકા હોવા જ્ઞાન, દેખો ઉદય છે સૌ પાપમાં, અહીં આત્મા શુદ્ધ આનંદ કંદ તરફ નો પાપ, આત્મા શુદ્ધ આનંદ અતિન્દ્રિય આનંદ નો પાક ન પ્રગટ કરતો હો, આત્મા કર્મના પાકમાં જોડાવાથી એને વશ થઈ જવાથી આમ ચિદાનંદ ભગવાન આત્માને તાબે ન થતા, આમ કર્મના પાકને તાબે થતા જ્ઞાન ઢંકાઈ જાય છે, જ્ઞાનમાં યથાર્થતા રહેતી વસ્તુ કે યથા ઠીક ઠીક વસ્તુ રૂપા પ્રકાશન કરવામાં દબી હોય સામર્થવાળા જ્ઞાન લે ઢંકાઈ ગયું જ્ઞાન, સ્વરૂપ કા પ્રકરણ દબી હોય સામર્થ વાળા જ્ઞાન, સુખ દુઃખ શરીર આદિ પદાર્થો કો સ્વભાવ કો નહીં જાણ પાતા, દેખો શું કહે છે ભગવાન આત્મા પોતાના શુદ્ધ સ્વભાવની શ્રદ્ધા જ્ઞાનને સ્વાધીન ન થતા પોતાનો અસાધારણ સ્વભાવ જે બીજામાં નથી રાગદ્વેષમાં નથી શરીર કર્મમાં નથી એવા પોતાના સ્વભાવને નહીં પ્રાપ્ત કરતો, સમજાણો એ મોહના વશમાં તાબે થયેલો, એવું જે દબાયેલું જ્ઞાન વિરૂપ થયેલું જ્ઞાન એ સુખ દુઃખ ને જાણતું નથી, એ સુખ દુઃખ કોને કહેવા, શરીર શું છે એના સ્વભાવને જાણી શકતો, શરીર માટી જળ છે એ તને સુખ દુઃખ આપતું, પણ અજ્ઞાનમાં દબાઈ ગયેલો શરીરનું સ્વરૂપ નહીં છે હું જ્ઞાતા છું એમ જાણતો, સુખ દુઃખ સંયોગ આપે અનુકૂળ પ્રતિકૂળ એ સંયોગ એ તો અનુકૂળ બહારની ચીજ છે, પણ પોતાના જ્ઞાનને ઢાંકી દીધું એથી જે સુખ દુઃખની વાસ્તવિકતાને અજ્ઞાની જોઈ જાણી શકતો નથી, કોણ સમજાવવામાં સામર્થવાળો દબાઈ ગયેલી સામર્થવાળો છે ને સ્વરૂપ પ્રકાશનમાં દબી હોય સામર્થવાળો ભાઈ દબાઈ ગયેલો સામર્થવાળો એ પણ સામર્થ્ય ને ઊંધું જાણું દાખલો આપ્યો છે ને એક પથરો હતો મોટો પુરુષાકાર પથરો રાતના ચાર વાગે ગયો જ્યાં પથરો પુરુષાકાર હતો એ કોકને થઈ ગયું છે સંકેત કર્યો છે એ સ્ત્રીને કી ન ત્યાં બીજો પુરુષ ત્યાં કુવાંકો
બાથમ્બા થતી એટલે પથરા આવી પડ્યો પથરો પૈસા ઉઠી જાઉં જાઉં આવ્યો પણ હું તો પથરો ક્યાં ઉઠી જાઉં ઉઠી જા રે એમ કર્મ ને સોચ્યો પોતે કર્મ કે ભાઈ સાહેબ ખરીદ્યા ખરીદ્યા આવો નુકસાન કરતો રહ્યો જા કર્મ ને કર્યા તે વિકારી ભાવ કરીને અને કે અરે મને કર્મે દબાયો કર્મે દબાયો નથી દબાયો તને મફત નો શું સમજાવું કઈ પથરા હરે બાજુ આ મફત નો મોહની કર્મ ના ઉદય ને ઢંકા હોવા એટલે વશ થઈ ગયેલો જ્ઞાન વસ્તુ ને યથાર્થ સ્વરૂપ ને પ્રકાશ કરીને મેં દાદી સમજવા એ દેવ ના સ્વરૂપ ને ન જાણે ગુરુ ના સ્વરૂપ ને ન જાણે શાસ્ત્ર ના સ્વરૂપ ને ન જાણે આત્મા ના ધર્મ ને ન જાણે શુદ્ધતા ને ન જાણે પુણ્ય ના પરિણામ ને પણ ન જાણે વાસ્તવિક જ્ઞાન દબાઈ ગયું પુણ્ય પરિણામ ને ધર્મ ને સમજાણું કઈ પદાર્થો કો સ્વભાવ કો નહીં જાન પડતા વાત પરસ્પર મેં મેલ રહેને પર ભી દેખો શું કે છે કિસી ખાસ પદાર્થ કો અન્ય પદાર્થ જુદા જતના મેં કે લીએ કારણે કો ધર્મ તો અસાધારણ ભાવ કહેતે હૈં જેમ ભગવાન આત્મા રાગ દ્વેષ થી જરી દેખાય મેલો કર્મના નિમિત્તમાં સંયોગમાં પણ આત્માનો અસાધારણ સ્વભાવ તો આનંદ ને જ્ઞાન સમજાય છે પરસ્પર ને મેળ ભેગું છે એમ રાગ દ્વેષ ભેગું છે શરીર આદિ છે ભેગું છે આત્મા સ્વભાવ પણ ભેગો દેખાય પદાર્થ કો અન્ય પદાર્થ જુદા બદલાને કે લીએ કારણીભૂત ધર્મ કો તો અસાધારણ ભાવ કહેતે હૈ દો અથવા દો સે અધિક અનેક પદાર્થો કે બીચ મિલે રહેને પર ભી જિસ અસાધારણ ભાવ કે દ્વારા કિસી ખાસ પદાર્થ કો અન્ય પદાર્થ જુદા જાન સકે ઉસી ધર્મ કો ઉસ પદાર્થ કા સ્વભાવ કહેતે હૈ વ્યાખ્યા ઉભી કરી સ્વભાવ નોટ કર્યો બીજા પદ નો બીજું પદ સ્વભાવ લભતી નહીં જાણો છોકરા તોફાન કર્યું હોય ને કોકના છોકરો તોફાન નાખો પર ભેગા છે ને કોનો દોષ હતો એને જોતો એમ આ આત્મા અને રાગદ્વેષ જોડી કર્મ જોડી શરીર જોડી એમાં મારો અસાધારણ સ્વભાવ રાગ થી ભિન્ન છે આવો સ્વભાવ રાગમાન પરમાં નથી એવા અસાધારણ આત્માનો જ્ઞાનાનંદ સ્વભાવ એને સાચમાં મનપાપ શરીર કર્મ થી મળેલા જીવમાં પોતાના અસાધારણ સ્વભાવને જુદો પાડી શકતો બે ભાન માં બરાબર સમજાણું કઈ હે ઈષ્ટોપદેશ છે જીત્યા લીધું છું ભાઈ ઈષ્ટોપદેશ કોને કેવો હિતકર પ્રિયકર ઉપદેશ કોને કેવો કે તું તારા ભૂલ થી રખડે એવો ઉપદેશ તે હિતકર છે કર્મ ને લઈને રખડે એ ઉપદેશ હિતકર નથી એમાં પોતાને સુધારવાનું ક્યાં રહ્યું સમજાવું કઈ પર પદાર્થ થી તને નુકસાન થાય એ ઉપદેશ હિતકર નથી પર પદાર્થ થી તને લાભ થાય એ ઉપદેશ હિતકર નથી તારા ઊંધા ભાવથી તને અહિતકર થાય છે એ ઉપદેશ હિતકર છે કે જેથી ઊંધા પુરસાદ ને છોડીને સ્વભાવ નો પુરસાદ કર સમજાવું કઈ શિખા તો અન્ન પદાર્થ જુદા જાણ છે ભગવાન આત્મા પ્રજનામ આત્મ તત્વ અજીવ તત્વ શરીર કરનારી પોતાનું તત્વ જ્ઞાનાનંદ બે ભેગામ હોવા છતાં અસાધારણ સ્વભાવને એનાથી આત્મા જુદો પડે એને આ બેભાન જીવ પોતાના અસાધારણ સ્વભાવને કે એનો અસાધારણ એનો રાજાજી સ્વભાવ ને કર્માજી નો સ્વભાવ એ બે ને જુદા પાડી શકતો હરીને કહીએ કે આ આત્મા એનો અસાધારણ એટલે બીજામાં નહીં રહેલો ભાવ
આત્મામાં જ્ઞાન ને આનંદ છે એ બીજા રાગ દ્વેષના ભાવમાં નથી, શરીરમાં નથી, કર્મમાં નથી, બાયડીમાં નથી, છોકરા મકરમાં નથી. એ પોતાનો અસાધારણ નામ પોતામાં જ હોય બીજામાં, એવો આત્માનો સ્વભાવ જ્ઞાન ને આનંદ એને પરથી જુદું નથી પાડી શકતો. અને પોતાથી પરનો પણ અસાધારણ વિકાર છે, દુઃખનું કારણ કર્માદિથી પરથી છે, એનો અસાધારણ એનો જે સ્વભાવ છે એને પણ પોતાથી જુદો પાડતો નથી. એનું કારણ કે મોહથી રંગાય એનું જ્ઞાન વિપરીત થઈ ગયું છે. મેં સમજાણું કઈ પડ્યો તો પણ પરીક્ષા કરતા ના આવડે એક બીજામાં ખતરી નાખે. સમજાણું એમ આત્મા પોતાનો અસાધારણ એટલે બીજામાં નહીં એવો ગુણ શાંતિ નામ ને જ્ઞાન રાગદ્વેષમાં નહીં એવો મેર મલિન એ આત્મામાં નથી. કર્મ ને શરીર હજી એ હજી પણ આત્માનામાં નથી, એ એનામાં જ છે. હા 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 મલિન સ્વભાવ અસાધારણ વિકારનો, જળ સ્વભાવ કર્મ શરીરનો અસાધારણ એનો, ચૈતન્ય સ્વભાવ જ્ઞાન ને આનંદ નો અસાધારણ સ્વભાવ. મોહના વશ પડેલો અજ્ઞાની એ આવા પદાર્થના સ્વભાવને જુદા જાણી શકતો બેને એક માને એમ કે સમજાવું કઈ આ તો ન્યાયથી વાત ચાલે છે. ગુલામભાઈ લોજિક થી આવે છે ને કે એમને કચો પત્ર માં આવે છે કઈ ન્યાય થી તમારે આવે છે બધા ટૂંકી ભાષા થતા કારણ કઈ પકડવું જોવું લાયક એની પકડવું છે કે નહીં કે કોઈથી સમજે એવો છે કે ના પડતા કોઈથી નહીં સમજાય એ પોતે સમજે તારે બીજાને નિમિત્ત કહેવામાં આવે. સ્વતંત્ર છે સમજવામાં, ઊંધાઈ કરવામાં એ સ્વતંત્ર છે. અનંત તીર્થંકર આવે તો સમજો જાય એવો. એ વાત આગળ કે છે ગુરુ આત્મા નો ગુરુ આત્મા એમ કે છે. આનો બધી વાત આવશે તમારે જેટલા બોલો છે વાત બાકી નહીં રાખે. હા એ જૈન નો ઉપનિષિત છે વાસ્તવિક તત્વ નું આ ગાગર માં સાગર ભરેલો ઈશોપદેશ છે. ગાગર માં સાગર ભરી દે સમજાણું નહીં એમ ટૂંકા ટીકાવન શો છે. એમાં બધું તત્વ વિકરાંત હોય એનું સર્વજ્ઞનું સંક્ષિપ્તમાં ઘણું ટૂંક ભરી દીધું છે. કાંઈમાં આંખ છેલ્લે આ કરવા માંગે જોડી જોડી જ ભાવ બીજો હોય જોડી જ ભાવ પોતાનો છે પણ મૂંડ થયેલો જીવ બે ના ભાવને જુદા પાડી શકતો નથી. એનો પોતાનો ભાવ છે, જુદા પાડે તો પોતાનો ગુણ છે. સમજાય એમાં કોઈ બીજો કરી દેવો.